વિદ્યાર્થી મિત્રો, બિન સચિવાલય ક્લાર્કમાં ખાસ કરીને મેં એવા પ્રશ્નો અહીંયા લખ્યા છે કે જે પરીક્ષામાં પૂછાવા માટે બહુ અગત્યતા ધરાવે છે. તો એવા પ્રશ્નોનો મેં અહીંયા સમાવેશ કર્યો છે. મારી દ્રષ્ટિએ આવા પ્રશ્નો પૂછાઈ શકે. જો કે આગળ પણ મેં ઘણા વિડીયોમાં આવા પ્રશ્નો લીધેલા છે, એ પણ બિન સચિવાલય ક્લાર્ક માટે અગત્યના જ છે. બરાબર? તો અહીંયા આ પ્રશ્નો પણ ખૂબ જ મહત્વ ધરાવે છે. ધ્યાન રાખજો. This is the hospital ખાલી જગ્યા I was born. હવે જો આમાં એક નિયમ છે કે હું તમને અહીંયા એની વાત કરી દઉં. ખાલી જગ્યાની આગળ બિલકુલ આગળ જો કોઈ સમય આપેલો હોય ને, ટાઈમ આપેલો હોય સમય, તો ખાલી જગ્યામાં વેર ના. આ એક ટ્રીક બતાવું છું. કોઈ બી સમય દર્શાવજો, શબ્દ આપ્યો હોય, સમય આપ્યો હોય તો વેર ના. બીજું, જો ખાલી જગ્યાની આગળ કોઈ સ્થળની વાત કરેલી હોય તો વેર આવે. ખાલી જગ્યાની આગળ કોની વાત હોય? સ્થળની વાત હોય. સ્થળ હોય તો વેર આવે. જેમ કે હોસ્પિટલ હોય, ટાઉન હોલ હોય, સ્કૂલ હોય, ગાર્ડન હોય, તો એ બધા સ્થળ કહેવાય. તો એમાં જનરલી વેર આવે. અને સમય હોય, સમય દર્શાવતા શબ્દો ઘણા બધા હોય. જેમ કે કોઈ ફેસ્ટિવલનું નામ પણ સમય દર્શાવે, જેમ કે દિવાળી, ઉત્તરાયણ, બરાબર? તો એ પણ સમય દર્શાવે. પછી કોઈ ઋતુનું નામ હોય, વિન્ટર, સમર, બરાબર? તો એ પણ સમય બતાવે છે. તો અહીંયા સમય બતાવતા શબ્દો હોય તો જનરલી વેર આવે. સ્થળ જો બતાવ્યું હોય તો વેર આવે. બીજું કે ધ રીઝન, અહીંયા આપણે ધ રીઝન લખ્યું હોય જો બી શરૂઆતમાં, ધ રીઝન REASON, ધ રીઝન હોય તો વાય. ધ્યાન રાખો. હવે અહીંયા શું આપ્યું છે આપણે તપાસીશું. ભાઈ ધ્યાન રાખજો, તરત તમને જવાબ મળી જશે. કોઈ આમાં ચિંતા જેવું નથી. જુઓ, ફરી એકવાર કહી દઉં. સમય આપ્યો હોય તો વેર આવે, સ્થળ આપ્યું હોય તો વેર આવે, અને ધ રીઝન આપ્યું હોય તો વાય. હવે અહીંયા એક વસ્તુ ધ્યાન રાખો. હોસ્પિટલ સ્થળ છે, બરાબર? એટલે વેર તો આવશે નહીં. બીજું, હિયર તો આમાં આવવાનું નથી, કારણ કે હિયર એક આપણે સ્થાન પૂરવા માટે મૂક્યું છે. હિયર તો નહીં આવે. હવે વાય ની વાત કરીએ તો ધ રીઝન હોય તો વાય, એટલે વાય પણ નહીં આવે. તો શું બાકી રહ્યું ભાઈ? વેર. બરાબર? હિયર નો અર્થ અહીં થાય, પણ હિયર અહીંયા મૂકવું યોગ્ય નથી. ખાલી જગ્યાની જે રીતે ફોર્મેશન છે, જે રીતે ખાલી જગ્યાની રચના છે, એ રીતે હિયર મૂકવું યોગ્ય નથી. એટલે અહીંયા આપણે શું મૂકીશું? વેર મૂકીશું. WHER. હવે જુઓ ગુજરાતી કેવું થાય છે. This is the hospital where I was born. બરાબર? This is the hospital where I was born. એટલે કે જ્યાં આ એ હોસ્પિટલ છે જ્યાં મારો જન્મ થયો હતો. તો અહીંયા શું છે? વેર મૂકેલું છે, કારણ કે આગળ હોસ્પિટલ આવી છે. તો એ રીતે હોસ્પિટલ યા કોઈ એવું સ્થળવાચક નામ હોય તો ખાલી જગ્યામાં શું મૂકવાનું? વેર મૂકવાનું. મેં ત્યાં તમને સમજાવી દીધું છે, એ ખાસ ધ્યાન રાખજો. હવે બીજી ખાલી જગ્યા આપણે જોઈએ. તો જો બીજામાં શું આપ્યું છે? at 9 o'clock tomorrow આપ્યું છે. at 9 o'clock tomorrow સી ખાલી જગ્યા ટી. બરાબર? હવે આમાં જવાબ તો અંદર જ છે ભાઈ. જો તમે કાર સમજતા હો તો, કારનું નોલેજ હોય તો જવાબ અંદર જ છે. જો શું આપ્યું છે? ટુમોરો આપ્યું છે ભાઈ. અને એમાં પાછો પર્ટિક્યુલર ટાઈમ આપ્યો છે, 9 o'clock tomorrow. at 9 o'clock tomorrow આવતીકાલે 9 વાગે તેણીની ચા બનાવેલી છે, બનાવેલી હતી કે બનાવેલી હશે? બરાબર? આવતીકાલે 9 વાગે તો ભાઈ બનાવેલી હશે આવે, એટલે will be preparing આવે. was preparing લખો તો શું થાય? બનાવી રહી હતી. એ તો અયોગ્ય છે. આવતીકાલે 9 વાગે બનાવેલી હતી એવું ના લખાય. હા, ગઈકાલે 9 વાગે બનાવેલી હતી એવું લખી શકાય. એટલે આ ચાલુ ભૂતકાળ આવશે નહીં. અને આ ચાલુ વર્તમાનકાળ છે, is preparing, એ પણ નહીં આવે, કારણ કે હાલ બનાવી રહી હોય તો is preparing આવે. પણ આ તો આવતીકાલે 9 વાગે તેણીની ચા બનાવીને હશે, ચાલુ ભવિષ્યકાળ થાય છે. એટલે જવાબ આવશે ભાઈ અહીંયા ડી જવાબ આવશે. will be preparing. તો at 9 o'clock tomorrow she will be preparing tea. જવાબ અંદર જ છે જો સમજો તો, કારણ કે at 9 o'clock tomorrow એ ચાલુ ભવિષ્યકાળમાં આવી શકે. બરાબર? તો અહીંયા ડી આન્સર છે, એ ધ્યાન રાખજો ખાસ. ચલો હવે એક પૂરી થઈ. બીજી, હવે ત્રીજી ખાલી જગ્યા છે. કેટલ ખાલી જગ્યા grazing in the farm now. એટલે કે કેટલ એટલે પશુઓ, કોઈ ફાર્મ એટલે ખેતર. ખેતરમાં પશુઓ ચરી રહ્યા છે. ખેતરમાં અત્યારે પશુઓ ચરી રહ્યા છે, ઘાસ ખાઈ રહ્યા છે, કહેવાનો મીનિંગ છે. તો અહીંયા કેટલ સાથે કોઈ is લખવું, was લખવું, were લખવું કે are લખવું?
અહીંયા જે રીતે ખાલી જગ્યા છે નાઉ આપ્યું છે બરાબર વિચારો એટલે નાઉ ઉપરથી આપણે ડિસાઈડ કરીએ કે શું આવશે નાઉ છે એટલે ચાલુ વર્તમાન કાળ તો બરાબર છે કારણ કે આર મૂકીશું એટલે ચાલુ વર્તમાન કાળનું વાક્ય થઈ જશે બીજી વાત ઘણાને એવું થાય કે કેટલ સાથે આર કેમ કેટલ એ એક વચન નામ નથી કેટલ એ બહુવચન નામ છે જેમ કે પોલીસ પોલીસ ઇઝ ના લખાય પોલીસ આર લખાય હા પોલીસ મેન હોય તો ઇઝ આવે પણ પોલીસ સાથે આર આવે એમ કેટલ સાથે કેટલ એ બહુવચનનું નામ છે એટલે કેટલ સાથે આપણે શું મૂકીશું આર મૂકીશું ભાઈ તો cattle are grazing in the farm now બરાબર so this is the answer cattle are grazing in the farm now બરાબર બે ગ્રામરની બુકમાં બહુવચન એકવચનના નિયમો લખેલા છે બરાબર એમાં ઘણા બધા નામનો મેં સમાવેશ કરેલો છે બરાબર હા હવે 4 નંબરમાં આપણે જોઈએ આઈ ખાલી જગ્યા એ ટેરિબલ ડ્રીમ લાસ્ટ નાઈટ I ખાલી જગ્યા ટેરિબલ ડ્રીમ લાસ્ટ નાઈટ હવે અહીંયા બી પ્રશ્ન શું લખો એક અહીંયા ક્વેશ્ચન છે તો જુઓ આમાં મેં આગળ વાત કરી કે જવાબ અંદર જ હોય આમાં એવું છે ચલો અહીંયા જુઓ શું છે I ખાલી જગ્યા એ ટેરિબલ ડ્રીમ લાસ્ટ નાઈટ ટેરિબલ એટલે ભયંકર ડ્રીમ એટલે સ્વપ્ન બરાબર હવે લાસ્ટ નાઈટ આપ્યું છે કે આના ઉપર તમારી થિંકિંગ કરવાનું છે લાસ્ટ શબ્દ છે એટલે ભૂતકાળની વાત આવે બરાબર હવે અહીંયા જુઓ ભૂતકાળની વાત આવી એટલે ભઈ એમ તો નહીં જાય બરાબર વિલ બી ભવિષ્યકાળમાં આવે એ નહીં આવે બે ઓપ્શન રહ્યા વોઝ અને હેડ એ ભૂતકાળ છે વોઝ એ ભૂતકાળ છે પણ વોઝ મૂકીએ તો કેવું થાય બીજું તો આઈ વોઝ એ ટેરિબલ ડ્રીમ લાસ્ટ નાઈટ ગઈ રાત્રિએ હું એક ભયંકર સ્વપ્ન હતો એવું લખાય એ અયોગ્ય છે પણ ગઈ રાત્રિએ મને એક ભયંકર સ્વપ્ન આવ્યું હતું તો આઈ હેડ લખવું વધારે યોગ્ય છે વોઝ નહીં આવે અરે હેડ જ સાચું છે વોઝ લખત ખોટું છે બરાબર તો અહીંયા હેડ જવાબ છે આઈ હેડ અ ટેરિબલ ડ્રીમ લાસ્ટ નાઈટ બરાબર પાસે હતું આવ્યું હતું એમ કહેવાનો અર્થ શું છે કે જેમ હેવ હેઝ જે વર્તમાન કાળમાં છે એનું ભૂતકાળ હેડ થાય છે તો આઈ હેડ અ ટેરિબલ ડ્રીમ લાસ્ટ નાઈટ ગઈ રાત્રિએ મને એક ભયંકર સ્વપ્ન આવ્યું હતું તો અહીંયા આઈ હેડ અ ટેરિબલ ડ્રીમ લાસ્ટ નાઈટ તો એ રીતે લખાશે બરાબર ને ચલો હવે પાંચમી ખાલી જગ્યા ઉપર મૂવ કરીએ ટેક યોર મીલ ખાલી જગ્યા વોશિંગ યોર હેન્ડ્સ ટેક યોર મીલ એટલે ભોજન ટેક યોર મીલ ખાલી જગ્યા વોશિંગ યોર હેન્ડ હવે પાછળ વોશિંગ આપ્યું છે કે વોશિંગ યોર હેન્ડ આમાં વિચારવું શું પડે ભાઈ ઘણામાં બિફોર લખે ને આફ્ટર લખે આશરે લખે ખબર ના હોય પણ હું તમને આટલી ખબર હોય ને કે બિફોર માં હંમેશા ધ્યાન રાખજો આ નિયમ લખું છું પ્રથમ ક્રિયા પહેલા આવે અને પછી બિફોર આવે સમજો આ ધ્યાન રાખજો હું સમજવા જેવું છું અને બીજી ક્રિયા પાછળ આવે બિફોર જ્યારે આફ્ટર માં કેવું હોય આફ્ટર માં બીજી ક્રિયા પહેલા આવે બીજી ક્રિયા પહેલા અને પ્રથમ ક્રિયા પાછળ આ નિયમ જો ધ્યાનમાં હોય તો આ ખાલી જગ્યા તમને આરામથી આવી જાય ભાઈ આપણે જ્યારે ભોજન લઈએ તો અહીંયા હાથ ક્યારે ધોવાના એ વાત કરી છે તો ટેક યોર મીલ ખાલી જગ્યા વોશિંગ યોર હેન્ડ્સ બરાબર ને તો અહીંયા જવાબ આવશે ભાઈ ટેક યોર મીલ આફ્ટર વોશિંગ યોર હેન્ડ કારણ કે બીજી ક્રિયા પહેલા જો આફ્ટરમાં બીજી ક્રિયા પહેલા પ્રથમ ક્રિયા પાછળ તો અહીંયા જવાબ છે આફ્ટર હવે ગુજરાતી કેવું થાય છે ટેક યોર મીલ આફ્ટર વોશિંગ યોર હેન્ડ્સ તારા હાથ ધોઈને પછી એમ કે ભોજન લે બરાબર ને તો અહીંયા આફ્ટર જવાબ પ્રોપર છે કારણ કે બીજી ક્રિયા પહેલા છે જો ભાઈ ભોજન લેવાની ક્રિયા પાછળથી બનવાની છે હાથ ધોવાની પહેલા બને છે એટલે પ્રથમ ક્રિયા પાછળ આવી બરાબર અને બીજી ક્રિયા આગળ છે એટલે આફ્ટર બરાબર ને તો આ વસ્તુ ધ્યાન રાખવાની છે કે એમાં આફ્ટર ચલો ધ ફ્રૂટ્સ ખાલી જગ્યા એટ ધેટ શોપ આગળ હવે the fruits ખાલી જગ્યા at that shop are ripe કહેવાનો અર્થ છે કે ભાઈ પેલી દુકાને વેચાતા ફળો પાકા છે ધ્યાન રાખજો શું મીનિંગ છે હવે સેલિંગ લખવું સોલ્ડ લખવું સેલ લખવું કે સેલ્સ લખવું તો ભાઈ આ જે પોઈન્ટ છે ને આ જે ખાલી જગ્યા ક્યાંથી ઉઠાય છે ખબર છે એડજેક્ટિવ ફ્રેઝમાંથી ઉઠાય છે આવું એક ચેપ્ટર આવે છે નામનું એડજેક્ટિવ ફ્રેઝ બરાબર
આ ચેપ્ટરમાંથી આ ખાલી જગ્યા લીધેલી છે એવો એક નિયમ આવે છે. ધ્યાન રાખજો, અહીંયા બોલી જાઉં છું કારણ કે ચેપ્ટર ચલાવવામાં ટાઈમ વધારે જાય છે. નિયમ શું આવે છે કે એડજેક્ટિવ ફ્રેઝની ક્યારેક શરૂઆત પ્રેઝન્ટ પાર્ટિસિપલ, પાસ્ટ પાર્ટિસિપલ કે પ્રેપોઝિશન થી થાય છે. કેટલાથી? પ્રેઝન્ટ પાર્ટિસિપલ, પાસ્ટ પાર્ટિસિપલ કે પ્રેપોઝિશન થી થાય છે ક્યારેક, બરોબર? એવું જોવા મળે છે. તો અહીંયા the fruits ખાલી જગ્યા at that shop are ripe. તો અહીંયા આપણે શું મૂકીશું ભાઈ? સેલિંગ નહીં મૂકીએ, બરાબર? સેલ પણ નહીં મૂકીએ અને સેલ્સ પણ નહીં મૂકીએ. અહીંયા the fruits sold at that shop, sold at that shop are ripe. પેલી દુકાને વેચાતા ફળો પાકા છે. હવે અહીંયા આપણે sold at that shop મૂકી દીધું. આ જે છે ને sold at that shop, આને એડજેક્ટિવ ફ્રેઝ કહેવાય. આટલા ભાગને sold at that shop, પેલી દુકાને વેચાતા. અમુક પ્રકારના શબ્દો ભેગા થઈને ફ્રેઝ બને. What is the phrase? Phrase means group of words. Phrase એટલે શબ્દોનો સમૂહ. અહીંયા શબ્દોનો સમૂહ જ છે. જુઓ, at preposition છે, that દર્શક સર્વનામ છે, shop એક નામ છે, બરાબર? અને sold past participle છે. તો આ બધા ભેગા થઈને અર્થ કેવો આવે? પેલી દુકાને વેચાતા. તો આ પાસ્ટ પાર્ટિસિપલ થી શરૂ થતું એડજેક્ટિવ ફ્રેઝ છે, બરાબર ને? અચ્છા, તો જવાબ એમાં sold આવશે. ભાઈ sold is the right answer. તો the fruits sold at that shop are ripe. ઓકે, ચલો હવે સાતમી ખાલી જગ્યા પર મૂવ કરીએ છીએ. they did not buy ખાલી જગ્યા fruits, ખાલી જગ્યા vegetables. હવે આ પ્રશ્ન પણ આગળની પરીક્ષામાં આ પ્રકારનો પ્રશ્ન પૂછાઈ ગયો છે. આમાં જો પ્રોપર ખ્યાલ ના હોય ને ભાઈ તો તમે જવાબ ખોટો લખી શકો. ઘણાને આમાં શું કરે ખબર છે? બોથ એન્ડ અને નોટ ઓનલી બટ ઓલસો દૂર કરી દે, પણ એ ઊભા ક્યારે છે? નાઈધર નો ને આઈધર ઓર માં ઊભા રહે છે કે આપણે એમાંથી કયું મૂકવું. ખ્યાલ આવે? મોટા ભાગના વિદ્યાર્થીઓને આવતું હોય છે. તો જો અહીંયા ધ્યાન રાખો, શું લખ્યું છે? they did not buy ખાલી જગ્યા fruits ખાલી જગ્યા vegetables. જવાબ મૂકતા અને ગુજરાતી એવું થવાનું છે કે ભાઈ તેઓએ ફળો કે શાકભાજી ન ખરીદી, બરાબર? હવે નોટ આપી છે બે અંદર, એટલે નાઈધર નોટ તો નહીં જ મુકાય, બરાબર? અને બોથ એન્ડ તો આવશે નહીં કારણ કે એ અહીંયા રચનાની દ્રષ્ટિએ સેટ નહીં થાય. નોટ ઓનલી બટ ઓલસો એ નહીં આવે, બરાબર? હવે વિચારો શું બાકી રહ્યું? આઈધર. આઈધર મૂકીને આપણે ટ્રાય કરીએ. જુઓ કેવું છે. they did not buy either fruits or vegetables. બિલકુલ સાચું વાક્ય છે. તેઓએ ફળો કે શાકભાજી ન ખરીદી. કારણ કે નાઈધર નોટ મૂકવું તો જો નાઈધર નોટ માં નોટ સમાયેલું છે અને પાછું એક બીજું નોટ આવે, એટલે આવું તો ના હોય. આ શક્ય છે, બિલકુલ, બરાબર? હા, એટલે અહીંયા જવાબ શું થાય? આઈધર ઓર. they did not buy either fruits or vegetables. ભાઈ આ બધા પ્રકારના પ્રશ્નો છે ને, મેં 25 પ્રશ્નપત્રનું જે બહાર પાડ્યું છે વર્ગત્રણનું, એમાં ખૂબ લખેલા છે. કેટલા આવા પ્રકારના પ્રશ્નો લખેલા છે એ ચોપડી જો તમે જોશો તો તમને ખ્યાલ આવશે. પ્લસ એમાં અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો પણ ઘણા લખેલા છે, બરાબર? મેં નો ડાઉટ કૌંસમાં પાછળ કઈ સાલમાં પૂછાયું, શાનું હતું, જેમ કે ટેટમાં, બિન સચિવાલય ક્લાર્કમાં, યા પછી હેડ ક્લાર્કમાં, યા પછી સિનિયર ક્લાર્કમાં, યા પછી કોઈ બી એવી પરીક્ષામાં પૂછાયો હોય તો એ પાછળ મેં લખેલું છે, બરાબર? અચ્છા, હવે કહેવાનો અર્થ શું છે ભાઈ કે એમાં એકલા મેં જવાબ જ આપ્યા છે એવું નહીં, સાથે સમજૂતી આપી છે. મને જે પ્રશ્નો અઘરા લાગ્યા એની મેં પાછળ સમજૂતી પણ લખી છે, બરાબર ને? અચ્છા, હવે જો બીજી વાત આપણે આગળ કરીએ ભાઈ, તો 8મા પ્રશ્નને આપણે જોઈશું, બરાબર? 8મા પ્રશ્નમાં શું છે? he wants ખાલી જગ્યા abroad, બરાબર? here I have written abroad. abroad means વિદેશ, બરાબર ને? તો અહીંયા he wants ખાલી જગ્યા abroad. તો શું લખીશું ભાઈ? going લખીશું, goes લખીશું, to go લખીશું કે gone લખીશું? આમાં ખરેખર આવે શું? ઇન્ફિનિટિવ આવે છે. ઇન્ફિનિટિવ એક ચેપ્ટર આવે છે, ઇન્ફિનિટિવ. ઇન્ફિનિટિવનો અર્થ થાય સામાન્યકૃત, બરાબર? આ ચેપ્ટર ચલાવવામાં ટાઈમ જાય છે, બરાબર? કારણ કે એ ચેપ્ટરમાં ઇન્ફિનિટિવ કેટલી રીતે ઉપયોગ થાય એ આપણે પોઈન્ટ વાઇઝ લખવું પડતું હોય છે. પણ અહીંયા મેં એમાંથી એક પોઈન્ટ લીધો છે. કયો લીધો છે? ઇન્ફિનિટિવ ક્રિયાપદ પછી આવે એ પોઈન્ટ અહીંયા લીધો છે. he wants ખાલી જગ્યા abroad. તો અહીંયા આપણે શું કરીશું કે આનું ગુજરાતી એવું થશે જવાબ મૂકતા, તે વિદેશ જવા માંગે છે. જવા
જવા માંગે છે, પાછળ વા આવે છે, એટલે અહીંયા જનરલી આપણે શું લખીશું ભાઈ? he wants to go abroad. he wants to go abroad. તે વિદેશ જવા માંગે છે. સી જવાબ સાચો છે, to go. બરાબર ને? તો અહીંયા એ વસ્તુ ધ્યાન રાખજો. going લખવું ખોટું છે. he wants going abroad એ ગ્રામેટિકલી રોંગ છે. goes પણ ના લખાય, gone પણ ના લખાય. to go is the right answer. બરાબર ને? તો અહીંયા એ રીતે. તો 8 નંબર. હવે 9મા નંબરમાં શું છે આપણે જોઈએ. don't disturb me. શું કહ્યું છે જે તે વ્યક્તિએ? don't disturb me. મને ખલેલ પહોંચાડશો નહીં. આઈ ખાલી જગ્યા માય લેસન. હવે જવાબનો આધાર શાના ઉપર છે? don't disturb me ઉપર. ખ્યાલ આવ્યો? કારણ કે એ શબ્દ જે આપ્યો છે ભાઈ, જે વાક્ય છે નો ડાઉટ આજ્ઞાર્થ વાક્ય છે, પણ એ આજ્ઞાર્થ વાક્ય શાનું સૂચન કરે છે? ચાલુ વર્તમાન કાળનું સૂચન કરે છે ભાઈ. જુઓ, don't disturb me. આઈ ખાલી જગ્યા માય લેસન. તો આઈ વોઝ રીડિંગ માય લેસન. હું મારો પાઠ વાંચી રહ્યો હતો એવું તો ના લખાય. હાલની ક્રિયા બતાવવાની છે. એટલે જવાબ શું આવશે ભાઈ? એમાં વોઝ રીડિંગ નહીં આવે, એકલું રીડિંગ પણ નહીં આવે, ઇઝ રીડિંગ તો આવશે નહીં. આ ઇઝ રીડિંગ ચાલુ વર્તમાન કાળ છે, પણ આઈ સાથે ઇઝ ના આવે. આઈ સાથે એમ આવે એટલે ઇઝ રીડિંગ જવાબ પણ ખોટો છે. તો રાઈટ આન્સર છે એમ રીડિંગ. તો ડોન્ટ ડિસ્ટર્બ મી, આઈ એમ રીડિંગ માય લેસન. બરાબર? તો આ રીતે આ ખાલી જગ્યા જે છેલ્લી છે ચાલુ વર્તમાન કાળની કહી શકાશે. અને ડોન્ટ ડિસ્ટર્બ ની આપણને બતાવી દે. ખ્યાલ આવે? મેં તમને આગળ વાત કરી છે વર્ક ફોર્મ છે ને એને જો તમે નિશાનીઓ તૈયાર કરી દો તો વર્ક ફોર્મ કયા કાળની ખાલી જગ્યા છે તમે ઈઝીલી ફાઇન્ડ આઉટ કરી શકો છો. બરાબર? તો અહીંયા 9 ખાલી જગ્યાની આપણે ડિસ્કશન કરી. એના જવાબ બધાને ખ્યાલ આવે છે કયો જવાબ કેમ આવે છે. બરાબર? હવે અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ.